Jungle. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 11 સપ્ટેમ્બર 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં મજબૂતમાં મજબૂત લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી અને ગુજરાત તરફ આવશે, જેમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે। અત્યારે આજે પણ કેટલાક વિસ્તારોમાં 850 એસપીએ ઉપર જે ભેજનું પ્રમાણ વધતા ગુજરાતની અંદર વરસાદની જે શક્યતા છે તેમાં વધારો થયો છે। તો જોઈએ આજની અપડેટ તેમજ આવનારા સમયમાં આ રીતે ગુજરાતની અંદર સિસ્ટમ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, વધુ મજબૂત બનશે અને ગુજરાતમાં મુશળધાર વરસાદની શક્યતા છે। અત્યારે મિત્રો ગુજરાત ઉપર આ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળા છવાયેલા છે। તો અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારો, પોરબંદર છે, રાજકોટ, જૂનાગઢ, જામનગર આ બધા વિસ્તારોમાં હળવા ઝાપટા ક્યાંક ક્યાંક વરસી શકે। તો વડોદરા, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી ઝાપટાની સંભાવના છે। સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે। તો આ હતી આજની અપડેટ। હવે આવતીકાલે 12 તારીખની અપડેટ જોઈએ તો 12 તારીખમાં પણ સૌરાષ્ટ્રના કોઈ વિસ્તારોમાં હળવા ઝાપટા વચ્ચે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે। હવે જોઈએ 15 તારીખની અપડેટ, જેમાં 15 તારીખથી સિસ્ટમ વધારે સક્રિય બનશે, જેમાં થરાદ આજુબાજુના વિસ્તારો, પાલનપુર, મહેસાણા, રાધનપુર, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ આ બધા વિસ્તારો તેમજ રાપર આજુબાજુના કચ્છના કોઈ વિસ્તારો તેમજ મોરબી પંથક અને સુરેન્દ્રનગર, ભાવનગર અને બોટાદ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, તેમજ મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ તેમજ વલસાડ, સુરત, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે। તો જોઈએ હવે 16 તારીખની અપડેટ। 16 તારીખની અપડેટ તો 16 તારીખમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ઘોઘા, પાલીતાણા, ગારિયાધાર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા અને રાજકોટ આજુબાજુના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર, ધોળકા, ખંભાત, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, કપડવંજ, અમદાવાદ તેમજ મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, મહીસાગર, દાહોદ પંથક તેમજ પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે। અમદાવાદથી લઈ દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ સારામાં સારા વરસાદની શરૂઆત થશે, કારણ કે લો પ્રેશર સિસ્ટમ છે તે મધ્યપ્રદેશ આજુબાજુથી આગળ વધી મહારાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારોમાં મોટી અસર કરે તેવું અત્યારે વર્તાઈ રહ્યું છે। 17 તારીખે સવારના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વેરાવળ, ઉના, મહુવા, અલંગ, તળાજા, ભાવનગર, પાલીતાણા, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, ગારિયાધાર તેમજ ભાવનગરના નજીકના તમામ વિસ્તારો, તો દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે। તો ગોધરા, દાહોદ અને છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, બાંસવાડા છે આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે। હવે જોઈએ 17 તારીખે બપોર પછીના સમયની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, અલંગ, તળાજા, ભાવનગર, ઘોઘા, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, તુલસીશ્યામ તેમજ મહુવા આજુબાજુના વિસ્તારોમાં જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર તેમજ ગોંડલ, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે। કચ્છમાં ગાંધીધામ આજુબાજુ તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી આજુબાજુ પણ વરસાદની સંભાવના છે। ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ તેમજ વડોદરા આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ
વરસાદની શક્યતા રહેલી છે। હવે જોઈએ 17 તારીખે રાત્રિના સમયની અપડેટ, જેમાં રાત્રિમાં ખાસ કરીને જૂનાગઢ છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ રાજકોટ, મોરબી, જામનગર અને સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લો તેમજ સૌથી વધારે વિરમગામ, અમદાવાદ, કપડવંશ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ તેમજ વડોદરા, ખંભાત, આણંદ, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે। તો ખાસ કરીને થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે। તો આ રીતે આખા ગુજરાતમાં 16 તારીખથી ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે। લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે। હવે જોઈએ 18 તારીખની અપડેટ, બપોર પછીના સમયની ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ભાવનગર તેમજ અલંગ, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, અમરેલી, જૂનાગઢ, તુલસીશ્યામ, વેરાવળ, ઉના, ધારી, બગસરા, વિસાવદર, રાજુલા સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો। ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, બાંસવાડા આજુબાજુના વિસ્તારો। મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે। હવે જોઈએ 18 તારીખે રાત્રિના સમયે કેવા હાલ રહેશે, તો રાજકોટ, જૂનાગઢ, ઉના, અમરેલી, ભાવનગરના વિસ્તારો, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લો, અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, આણંદ। ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે। હવે જોઈએ 19 તારીખની અપડેટ, તો 19 તારીખમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના જે મોટાભાગના જે વિસ્તારો છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, રાજુલા, ગીર સોમનાથ તેમજ રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારો તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંશ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, ધોળકા, નડિયાદ, આણંદ, ખેડા, છોટાઉદેપુર તેમજ અમોદ આજુબાજુના વિસ્તારો, ભરૂચ, સુરત, રાજપીપળા તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા છે। ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે। જોઈએ 20 તારીખની અપડેટ, 20 તારીખે સવારના સમયે ખાસ કરીને ઉના, વેરાવળ, મહુવા, રાજુલા, અમરેલી, અલંગ, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર તેમજ જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંશ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે।